હેલો ફ્રેન્ડ્સ, શ્રી શ્રી ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું બળી। આજે આપણે ગાય અથવા ભેંસનું પહેલું દૂધ હોય તેમાંથી મીઠાઈ બનાવીશું। આ મીઠાઈ બહુ જ સ્વાદિષ્ટ બને છે। તો ચાલો જોઈ લઈએ આ બળી કઈ રીતે બનાવી શકાય છે। તો તેના માટે મેં અહીંયા દૂધ લીધેલું છે। જ્યારે ભેંસ કે ગાયની ડિલિવરી થાય છે તો તેનું પહેલું દૂધ હોય તે બહુ જ પૌષ્ટિક હોય છે, બહુ જ ફાયદાકારક હોય છે। આ દૂધ તેને આ જ રીતે નથી પી શકાતું અને ગરમ કરીશું તો ફાટી જાય છે। તો આજે તેની મીઠાઈ બનાવીને બતાવીશ। આ મીઠાઈ બહુ જ સ્વાદિષ્ટ અને બહુ જ પૌષ્ટિક હોય છે। તો ચાલો આ મીઠાઈ બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે મેં અહીંયા 1 લીટર દૂધ લીધેલું છે। દૂધ આપણે તાજું હોય તેવું જ લેવાનું છે। આ દૂધ બીજા દિવસનું છે, પહેલા દિવસનું નથી। આ દૂધ કાચું છે। હવે તેમાં આપણે સુગર પાવડર ઉમેરીશું। સુગર પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો। તો અત્યારે મેં મોટી 5 ટેબલ સ્પૂન સુગર પાવડર લીધેલો છે। સુગર પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો। અત્યારે મેં ખાંડને દળીને પાવડર કરીને લીધેલો છે। તમે આખી ખાંડ પણ લઈ શકો છો, પણ આખી ખાંડ લેશો તો તેને ઓગળતા ટાઈમ લાગે છે। તો આ રીતે પાવડર કરીને લેશો તો જલ્દી મિક્સ થઈ જશે। તો આ રીતે સારી રીતે મિક્સ કરી લીધેલું છે। હવે તમારે જે પ્લેટમાં અથવા તો મોલ્ડમાં બળી બનાવવી હોય તેને બરાબર ઘીથી ગ્રીસ કરીને લેવાનું રહેશે। તો આ રીતે મેં મોલ્ડ સરસ ઘીથી ગ્રીસ કરીને લીધેલું છે। હવે તેમાં આપણે સુગરવાળું દૂધ તૈયાર કરેલું છે તે લઈશું। તમારે જે રીતે થિકનેસ રાખવી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો। હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટ નાખીશું। ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગીના કોઈ પણ ઉમેરી શકો છો। તમારે ડ્રાયફ્રૂટ ન લેવા હોય તો તમે એલચીનો પાવડર પણ ઉપર સ્પ્રિંકલ કરી શકો છો। સાથે જ આપણે થોડા કેસરના તાતણા ઉમેરીશું। આ બિલકુલ ઓપ્શનલ છે। તો આ રીતે મોલ્ડ આપણે તૈયાર કરી લીધેલું છે। હવે તેને આપણે સ્ટીમ થવા માટે મૂકીશું। તો તેના માટે અહીંયા મેં એક મોટી કઢાઈ લીધેલી છે। કઢાઈની અંદર એક સ્ટેન્ડ રાખેલું છે। તો તમે જોઈ શકશો પાણી પણ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે। તેની અંદર આપણે તૈયાર કરેલું મોલ્ડ મૂકી દઈશું। હવે તેને કવર કરી લઈશું અને 15 થી 20 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ। હવે 20 મિનિટ થઈ ગઈ છે તો આપણે ખોલીને ચેક કરી લઈએ। હવે આ રીતે ચપ્પુથી ચેક કરીશું તો આપણું ચપ્પુ એકદમ ક્લીન નીકળેલું છે। તો આ સરસ સ્ટીમ થઈ ગયું છે। તો હવે આપણે મોલ્ડ બહાર લઈ લઈશું અને તેને ઠંડુ કરી લઈએ। થોડું ઠંડુ થાય ત્યારબાદ તેના પીસીસ કરી લઈશું। તમને જે રીતે પીસીસ ગમે એ રીતે તમે કટ કરી શકો છો, નાના અથવા તો મોટા। તો મેં આ રીતે કટ કરીને તૈયાર કરી લીધેલું છે। હવે હું તમને એક પીસ બહાર નીકાળીને બતાવીશ। તો જુઓ કેટલી સરસ આપણી મીઠાઈ બની છે, ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ છે। તો ફ્રેન્ડ્સ, તમે બળી તો ઘણીવાર બનાવી જ હશે, પણ આ રીતે ક્યારેય નહીં બનાવ્યું હોય તો તમે પણ આ રીતે એકવાર બળી તમારા ઘરે જરૂરથી બનાવજો। ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ બળીની રેસીપી કેવી લાગી। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।